गुजरात राज्य ईश्वरसिंह पटेल प्रेरक उपस्थिति में भरूच जिला हांसोट एपीएमसी मार्केट यार्ड में आज किसान सूर्योदय योजना शुभारंभ कर આ પ્રસંગે મંત્રી ઈશ્વરસિંહ પટેલનાએ જણાવ્યું કે દિવસે વીજળી અને રાત્રે આરામ એ ઉદ્દેશથી ખેડૂતોને હવે દિવસે વીજળી મળતા રાતના ઉજાગરા બંધ થશે, વન્ય જીવજંતુ અને પ્રાણીઓના ભયથી મુક્તિ થશે અને ચોમાસામાં વરસાદના કારણે પડતી મુશ્કેલીઓનો કાયમ માટે છુટકારો થશે। સૂર્ય ઉર્જા યોજનાથી દિવસે ઉત્પન્ન થતી વીજળીનો દિવસે જ વપરાશ થવાની યોજનાને આપણે સૌ ભેગા થઈ વધાવવાનો દિવસ છે। આ યોજનાનો પ્રારંભ આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શુભારંભ કરી દીધો છે। આ યોજના માટે 3,500 કરોડના ખર્ચે 66 કેવીની 3,490 સર્કિટ કિલોમીટર જેટલી 234 નવી ટ્રાન્સમિશન લાઇનો તથા 220 કેવીના નવા સબસ્ટેશનો દ્વારા ગુજરાતનું વીજ માળખું સુદૃઢ રીતે તૈયાર કરાશે। આ યોજના અંતર્ગત ગુજરાતમાં બીજા તબક્કામાં ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકાના 30 જેટલા ગામોને 2 મેગાવોટ વીજ પુરવઠા વિતરણનું આયોજન કરવામાં આવ્યું છે તથા કોંગ્રેસના સમયમાં તાલુકાની પરિસ્થિતિ શું હતી અને આજની ભારતીય જનતા પાર્ટીના કાર્યકાળ દરમિયાનનો કામોનો ચિતાર જણાવ્યો હતો। દરમિયાન જેએસ કેદારિયા અધિક્ષક ઇજનેર ભરૂચ, ભરૂચ જિલ્લા ભાજપા મહામંત્રી વિનોદભાઈ પટેલ, એપીએમસી ચેરમેન વિજયસિંહ પટેલ, તાલુકા પંચાયત પૂર્વ ઉપપ્રમુખ પીરુ મિસ્ત્રી, તાલુકા પંચાયત પૂર્વ કારોબારી અધ્યક્ષ હર્ષદ પટેલ, ન્યાય સમિતિ અધ્યક્ષ જેરામવા વગેરે ઉપસ્થિત રહ્યા હતા। પાંચની વાત કરું ત્યારે કૃષિ મહોત્સવની શરૂઆત ગુજરાતની અંદર કરવામાં આવી હતી, ત્યાં સુધી આપણે દરેક લોકો ખેતી જે કરતા, આપણે વડવાઓ જે ખેતી કરતા એ જ પ્રમાણે એ જ થીલાથી આપણે ખેતી કરતા। 2005માં કૃષિ મહોત્સવના માધ્યમથી જે પહેલાં વૈજ્ઞાનિકો એસી ઓફિસમાં બેસીને રિસર્ચ કરતા હતા એ લોકોને પણ ફિલ્ડમાં મોકલીને વૈજ્ઞાનિક પદ્ધતિની ખેતી કરવાને કારણે કઈ રીતના ઉત્પાદન ખર્ચ ઘટે ને કઈ રીતના ઉત્પાદન વધે એ પ્રકારની મિત્રો કામગીરી કરી। મિત્રો, 1995 સુધીનું ગુજરાતનું કૃષિનું ઉત્પાદન માન 15,000 કરોડનું કૃષિનું ઉત્પાદન હતું। મિત્રો, આ કૃષિ મહોત્સવ કરીને જે પ્રકારે કૃષિનું જે ઉત્પાદન વધ્યું છે એ 15,000 કરોડથી વધીને 1,50,000 કરોડથી પણ વધવા ગુજરાતનું કૃષિનું ઉત્પાદન થયું છે। 20-25 વર્ષ પહેલા આપણે બધા જ લોકો ખેતી કરવા માટે ધિરાણ લેતા। इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।